મિત્રો હું પ્રોફેસર અમિત વેલ મારવાડી એજ્યુકેશન ફાઉન્ડેશન રાજકોટથી આપની સમક્ષ આજે હાજર છું. આજે આપણે વાત કરવાના છીએ સબ્જેક્ટ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ થિયરી કે જે સેમેસ્ટર 4 ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ભણવામાં આવે છે. એનું આપણે ચેપ્ટર 1 વેક્ટર એનાલિસિસ અને એમાં પણ એક ટોપિક કે જે સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમ છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણને ખબર છે કે એક આપણે કોઓર્ડિનેટ સિસ્ટમથી જેનાથી આપણે જાણીતા છીએ એવી છે આપણી કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમ કે જેના કોઓર્ડિનેટ્સ હોય છે x કોઓર્ડિનેટ, y કોઓર્ડિનેટ અને z કોઓર્ડિનેટ. હવે આપણી પાસે ઘણા એવા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે, જેમ કે માની લો કે કોઈ કેબલ હોય આપણી પાસે કે કોઈ સિલિન્ડ્રિકલ કેપેસિટર હોય, તો એ કેસમાં જો આપણે xyz કોઓર્ડિનેટમાં જ આપણે મેથેમેટિક્સ લઈએ તો મેથેમેટિકલ એપ્રોચ આપણો ખૂબ જ વધી જાય અને મેથેમેટિકલ એપ્રોચ ઘટાડવા માટે આપણે એના માટે અલગ કોઓર્ડિનેટ સિસ્ટમમાં લઈએ તો એનાથી આપણને એ ફાયદો થતો હોય છે. તો આપણે અત્યારે વાત કરવાની છે સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમ કે જેમાં આપણે કોઈ પણ એક પોઈન્ટ છે આપણે એવું માની શકીએ કે અહીંયા આપણી જે XYZ સિસ્ટમ છે એમાં આપણે એક સિલિન્ડર મૂકેલો છે ને આ સિલિન્ડરનો એક ચોથો ભાગ લીધેલો છે. એટલે તમે એવું માની શકો કે આની પાછળ આખું એક સિલિન્ડર છે કે જે કેબલ કે એવું કહી શકીએ આપણે એવું, અને એ કેબલનો જે સેન્ટર છે ત્યાંથી જ આપણે Z એક્સિસ પાસ કરીએ છીએ અને એ કેબલ જે છે એને આપણે XY પ્લેન ઉપર મૂકેલો છે. હવે આપણે આ જે આનો કોઈ પણ કેબલ કે કોઈ પણ સિલિન્ડર લઈએ છીએ તેના સરફેસ ઉપર એક પોઈન્ટ છે એના આપણે કોઓર્ડિનેટ્સ લઈએ છીએ. તો માની લો કે આ જ વસ્તુ આપણે સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમમાં લેવી હોય તો એના કોઓર્ડિનેટ્સ થશે હવે ρ, φ અને z. તો આપણને ક્વેશ્ચન થાય કે આ ρ, φ અને z ક્યાંથી કન્સિડર કરવાના, કઈ રીતે મેઝર કરવાના? તો કે ρ પોઈન્ટ છે એ આપણે મારે ફાઇન્ડ કરવું હોય તો એના પોઝિટિવ z એક્સિસ થી મારે એની રેડિયસ મેઝર કરવાની અને આ જે રેડિયસ મને મળે ને એ એની રેડિયસ ρ થશે. પછી બીજી વસ્તુ એ કે મારા જે રેડિયસ ρ છે એનો પ્રોજેક્શન xy પ્લેન ઉપર લેવાનો. એટલે આ જે મને પ્રોજેક્શન મળ્યો છે xy પ્લેન ઉપર એ પ્રોજેક્શનનો x એક્સિસ સાથેનો એંગલ એ મારું φ થશે. અને ત્રીજી વસ્તુ કે આ જે મેં સિલિન્ડર મૂક્યો છે એની જે હાઈટ છે એ મારું z કોઓર્ડિનેટ થશે. તો આના પરથી મને આના ત્રણે ત્રણ કોઓર્ડિનેટ મળી જશે. ρ એટલે રેડિયસ થશે, φ તો કે આ જે પ્રોજેક્શન આવ્યું એ પ્રોજેક્શનનો x એક્સિસ સાથેનો એંગલ અને z તો કે આની જે સિલિન્ડર છે એની હાઈટ આપણને z જેટલી મળશે. હવે બીજી વસ્તુ આપણે જોઈએ કે આમાં માની લો કે આ ત્રણેયના યુનિટ વેક્ટર લઈએ, કારણ કે આપણે નવી કોઓર્ડિનેટ સિસ્ટમમાં લઈએ છીએ તો આપણે xyz ને આપણે રિપ્લેસ કરવાના છે. તો a ρ એટલે એ યુનિટ વેક્ટર છે ઇન ધ ડાયરેક્શન ઓફ ρ. તો આ a ρ છે એની ડાયરેક્શન કઈ હશે? તો કે નેચરલી જે જગ્યાએથી આપણે ρ મેઝર કરવાના છે એ જ ડાયરેક્શનમાં આપણે સીધા જઈએ એટલે આપણને a ρ ની ડાયરેક્શન મળશે. એટલે આપણે એમ કહી શકીએ કે પોઝિટિવ z એક્સિસ થી આપણે a ρ મેઝર કરવાનો છે. a φ છે એ આપણે નોર્મલી પોઝિટિવ x એક્સિસ થી પ્રોજેક્શન તરફ માપીએ છીએ એટલે એની ડાયરેક્શન આપણને જે પણ જગ્યાએ મળશે એ ટુવર્ડ્સ ફ્રોમ x ટુ y ડાયરેક્શનની મળશે અને a φ જે છે એ આપણે xy પ્લેન ઉપર આપણને મળશે. અને az જે છે એ એઝ યુઝ્યુઅલ જે આપણો z એક્સિસ છે એ ડાયરેક્શનમાં આપણને મળશે. તો આના પરથી આપણને જે ત્રણ વેક્ટર છે a ρ, a φ અને az એ ત્રણેય વેક્ટરની યુનિટ વેક્ટરની ડાયરેક્શન ખબર પડી ગઈ અને આપણે આના પરથી જોઈ શકીએ છીએ કે આ ત્રણ વેક્ટર જે છે a ρ અને az એ તો એકબીજાથી 90 ડિગ્રીઝ પર જ છે અને a φ તમે લેશો તો a φ વેક્ટર જે છે એ az અને a ρ ના કારણે આપણે એવું માનીએ કે અહીંયા આપણને એક સરફેસ મળે છે તો આ સરફેસને 90 ડિગ્રી થશે. એનો મતલબ એ થયો કે a ρ, a φ અને az ત્રણ યુનિટ વેક્ટર એકબીજાથી 90 ડિગ્રીઝ પર થશે. હવે આપણે સૌથી પહેલાની રેન્જ લઈ લઈએ તો x, y અને z એ કોઓર્ડિનેટની રેન્જ આપણે હંમેશા -∞ ટુ +∞ લેતા હોઈએ છીએ. હવે એ જ વસ્તુ આપણે આમાં સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટમાં લેવા જશું તો એ રેન્જ બદલવી પડશે, કારણ કે જો રેડિયસની વાત કરીએ તો રેડિયસ એ તો ડિસ્ટન્સ છે એટલે ડિસ્ટન્સ કોઈ દિવસ નેગેટિવ ના થાય. એટલે આપણે જે રેડિયસ છે ρ એની રેન્જ આપણને મળશે 0 ટુ ∞. હવે φ છે એ એંગલ છે એટલે એ એંગલની આપણે અહીંયા જે મેઝર કરીએ છીએ x એક્સિસથી લઈને આપણને આ પ્રોજેક્શન જે પણ જગ્યાએ મળે ત્યાં સુધી લેવાનું હોય એટલે એનું જે આપણને φની જે રેન્જ મળશે એ 0 ટુ 2π મળશે. z ને અગેન આપણે -∞ ટુ +∞ લઈ શકશું. તો આ વાત થઈ કે આ ત્રણની રેન્જ શું થશે, કઈ ડાયરેક્શનમાં xyz હશે. હવે આપણે જોઈએ કે આપણે માની લો કે એક સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમમાંથી કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમમાં જવું છે અથવા તો આપણે એને ઊંધું કરવું છે તો કઈ રીતે થશે? તો કે આપણે ફરીથી પાછો આ ρ વેક્ટર લીધો, આ ρ વેક્ટરનો xy પ્લેન ઉપરનો પ્રોજેક્શન લીધું એટલે આ આપણને જે મળે છે આ ρ વેક્ટરનો xy પ્લેન ઉપરનો પ્રોજેક્શન છે. હવે આ જે પ્રોજેક્શન છે એ x એક્સિસ સાથેનો એંગલ બનાવે છે, એંગલ આપણે φ લીધેલો છે એટલે આ જે પ્રોજેક્શન છે એનું x એક્સિસ નું પ્રોજેક્શન હું લઈશ તો મને મળશે ρ * cosine of angle between these two એટલે એ થશે ρ * cos φ.
સિમિલરલી મારા પ્રોજેક્શનનો y એક્સિસનો કોઓર્ડિનેટ y એક્સિસનું પ્રોજેક્શન જોઈએ છે તો મારે શું કરવું પડશે તો કે આ રેડિયસ ઇન્ટુ કોસાઇન ઓફ એંગલ બિટવીન ધીસ ટુ. હવે આ બે વચ્ચેનો x અને y વચ્ચેનો એંગલ 90 છે તો આ એંગલ મને 90 - 5 મળશે અને કોસાઇન ઓફ 90 - 5 મને મળશે sin phi. એટલે y કોઓર્ડિનેટ થશે નો y ρ sin phi થશે. અને જ્યારે હું z લેવા જઈશ તો z તો મને 0 જ મળવાનું, z છે તો મને જે ઓરિજિનલ છે એ જ મળવાનો છે એટલે z z લઈ શકશું. હવે આપણે કાર્ટેશિયન કોઓર્ડિનેટ ટુ સિલિન્ડ્રિકલ કરીએ તો કે મારે સૌથી પહેલા એના માટે આપણે 2 અને 1 આ બેનો આપણે સ્ક્વેર લઈએ, 1² + 2² લઈએ તો આપણને શું મળશે તો કે x² + y² ρ², કારણ કે cos² phi + sin² phi તો 1 થઈ જશે. તેના પરથી ρ આપણને શું મળશે તો કે √x² + y². અને એ જ વસ્તુ જ્યારે આપણે વાત કરીએ છીએ કે 2/1 કરીએ છીએ તો એ આપણને મળશે આના પરથી તો કે 2/1 કરશું એટલે ρ કેન્સલ આઉટ થઈ જશે અને tan phi y/x મળશે. એના પરથી આપણને phi મળશે tan inverse y/z અને z as it is આપણને મળશે. હવે આપણે વાત કરીએ કે આપણને આમાં માની લો કે હું એક સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમ છે એમાંથી એક નાનો ટુકડો લઉં છું કે જે ક્યુબિકલ ફોર્મમાં છે, બરાબર. તો હવે એની મને લેન્થ શું મળશે તો કે ક્યુબ હોય તો એની ત્રણ લેન્થ આપણે નોર્મલી લેતા હોય dx dy અને dz. પણ આ કેસમાં આપણને શું મળશે તો કે એક લેન્થ આપણને મળે છે along ρ એક્સિસ એટલે આપણે એમ કહીએ છીએ કે ઇટ ઇઝ d ρ. બીજી આપણને લેન્થ મળે છે along z એક્સિસ તો આને આપણે લેશું dz. અને જે ત્રીજી જે લેન્થ મળે છે એ ત્રીજી લેન્થના કેસમાં શું છે કે અહીંયા આપણને એક્ચ્યુઅલી આ એંગલ મળે છે d phi, પણ d phi એ શું છે એ લેન્થ નથી. એટલે લેન્થ મેળવવી હોય તો મારે શું કરવું પડે આ આર્કની લેન્થ લેવી પડે અને આર્કની લેન્થ શું થશે તો કે રેડિયસ ઇન્ટુ આ એંગલ એટલે ρ ઇન્ટુ d phi કરીશ તો મને આર્કની લેન્થ મળશે. એટલે મને ત્રણ લેન્થ મળી છે d ρ, ρ ઇન્ટુ d phi અને dz. હવે આ ત્રણ લેન્થ છે તો નેચરલી મને ત્રણ સરફેસ મળશે તો કે ત્રણ સરફેસ મને કઈ રીતે મળશે તો કે એક d ρ ઇન્ટુ dz એક સરફેસ મળશે. પછી બીજી સરફેસ મને કઈ રીતે મળશે તો કે ρ d phi ઇન્ટુ d ρ અને ત્રીજી સરફેસ મને મળશે ρ d phi dz. આનાથી મને ત્રણ સરફેસ મળશે અને આ ત્રણે ત્રણ લાઈનનું મલ્ટીપ્લિકેશન કરીશ તો મને વોલ્યુમ મળશે. એટલે વોલ્યુમ મને મળશે આ કેસમાં ρ d ρ d phi અને dz. હવે આપણે વાત કરીએ છીએ કે જો મારે આ બે કોઓર્ડિનેટ સિસ્ટમ છે એટલે કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમ અને સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમના એક્સિસ છે એ વચ્ચેનો ડોટ પ્રોડક્ટ ફાઇન્ડ કરવો છે તો કઈ રીતે થશે એટલે આપણે ફાઇન્ડ કરવું છે કે x ડોટ એરો થાય તો શું થાય. તો એના માટે આપણે આની કન્ડિશન જોઈ લઈએ તો અત્યારે તમે જુઓ છો કે આ સેમ ફિગર છે જે આપણે પહેલેથી લઈએ છીએ. એમાં આપણે આ az એ યુનિટ વેક્ટર છે z ડાયરેક્શનનો, ay છે એ યુનિટ વેક્ટર છે y ડાયરેક્શનનો અને ax છે એ યુનિટ વેક્ટર છે x એક્સિસનો. એટલે ax ay અને az આ ત્રણ વેક્ટર જે છે એ આપણા કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમના છે. હવે આપણે એરો વેક્ટરની વાત કરીએ તો એરો આપણે હંમેશા જે એનું સેન્ટર છે z એક્સિસ સપોઝ ત્યાંથી આપણે ρ ની બાજુમાં લઈએ છીએ અને એને જ પેરેલલ આપણને અહીંયા કોઓર્ડિનેટ મળે છે. એટલે આપણે એમ કહી શકીએ કે એરો વેક્ટર જે છે એ આપણને ઓરિજિન થી લઈને આપણને xy પ્લેન ઉપર મળશે. એ જ રીતે આપણે fi વેક્ટરની વાત કરીએ તો fi વેક્ટર જે છે એ આપણને પોઝિટિવ x એક્સિસ થી આપણે મેઝર કરશું. એટલે આપણે અહીંયા આ જે છે fi એને આપણે અહીંયા મૂક્યો છે તો અહીંયા તમે જોઈ શકો છો કે એરો અને fi એ બે એકબીજાને 90 ડિગ્રીઝમાં છે અને ax એરો ay અને fi આ બધા જ વેક્ટર છે xy પ્લેન ઉપર છે અને az છે xy પ્લેનને 90 ડિગ્રી પર છે. હવે આપણે જોઈએ કે ax અને એરો વચ્ચેનો એંગલ phi થયો તો નેચરલી ax અને ay આ બે તો 90 ડિગ્રી પર છે તો આ એંગલ મને 90 - 5 મળશે. હવે આ એંગલ 90 - 5 મળે છે તો એરો અને phi એ પણ 90 ડિગ્રી પર છે તો આ એંગલ મને phi મળશે. તો આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખીને હવે આપણે આગળ વધીએ તો સૌથી પહેલા આપણે જોઈએ કે એરો જે વેક્ટર છે જે આપણો સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમનો છે એનું આપણે ax ay અને az સાથે ડોટ પ્રોડક્ટ શું થશે તો કે એરો ડોટ ax ફાઇન્ડ કરવું હોય તો મારા બે વચ્ચેનો એંગલ લેવો પડશે. તો એંગલ છે phi મળે છે એટલે cosine of phi એ મારો આનો આન્સર થશે. એ ax ડોટ એરો ax અને એરો એ બે યુનિટ વેક્ટર છે એટલે એનું મેગ્નીટ્યુડ આપણે 1 લેશું. પછી એ રીતે આપણે ફાઇન્ડ કરીએ છીએ એરો ડોટ ay તો એરો ડોટ ay નો એંગલ થશે 90 - 5 cos 90 - 5 એટલે sin phi આવે. અને સિમિલરલી મારે એરો ડોટ az ફાઇન્ડ કરવો છે તો બે વચ્ચેનો એંગલ 90 છે એટલે cos 90 0 થશે. હવે આપણે વાત કરીએ છીએ વેક્ટર fi માટેની તો fi ડોટ ax પહેલા ફાઇન્ડ કરીએ તો એ બે વચ્ચેનો એંગલ મળે છે આપણને 90 અહીંયા અને phi અહીંયા એટલે ટોટલ એંગલ મળે છે 90 + 5 એટલે cos 90 + 5 એ કેટલું થશે -sin phi.
હવે એ રીતે હું a5 ડોટ ay ની વાત કરું તો આ બે વચ્ચેનો એંગલ છે phi, એટલે મને એનો ડોટ પ્રોડક્ટ મળશે cosine of phi. અને એ જ રીતે હું જ્યારે a5 ડોટ az ની વાત કરીશ તો એ મને મળશે 0, કારણ કે a5 છે xy પ્લેનમાં છે અને az છે એને પરપેન્ડિક્યુલર છે, એટલે એંગલ આપણો થશે 90 ડિગ્રી અને cos 90 એ 0 થશે. હવે આપણે વાત કરીએ az. હવે az વેક્ટર છે એ આપણી પાસે સેમ છે કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમમાં અને સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમમાં. એટલે આપણે એવું ધારશું કે અહીંયા આ az છે બે કોઓર્ડિનેટ સિસ્ટમનો છે અને અત્યારે આપણે સિલિન્ડ્રિકલની વાત કરીએ તો az ડોટ x લેવા જઈએ તો આ બે વચ્ચેનો એંગલ 90 થશે, એટલે az ડોટ x મને 0 મળશે. એ જ રીતે az ડોટ ay લઈશ તો પણ એંગલ 90 થશે, એટલે 0 મળશે. અને az ડોટ az કરીશ તો મને 1 મળશે, કારણ કે બે એકબીજાની પેરેલલમાં છે, એટલે એની વચ્ચેનો એંગલ 0 થશે અને cos 0 હંમેશા 1 થાય. તો આના પરથી આપણને ખબર પડે છે કે આપણે કઈ રીતે આપણે એનું ડોટ પ્રોડક્ટ મેળવી શકીએ. તો આજે આપણે વાત કરી સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમની, કે એમાં ρ, φ અને z કઈ રીતે મેઝર થાય. આપણે એક કોઓર્ડિનેટ સિલિન્ડ્રિકલ કોઓર્ડિનેટ સિસ્ટમમાંથી કાર્ટેશિયન કોઓર્ડિનેટ સિસ્ટમમાં ફેરવવું હોય તો કઈ રીતે ફરે, અને એનું ઊંધું કરવું હોય તો પણ કઈ રીતે થાય એ વાત કરી. અને છેલ્લે આપણે વાત કરી કે મારે માની લો બે અલગ અલગ કોઓર્ડિનેટ સિસ્ટમ છે, એના યુનિટ વેક્ટર વચ્ચેનો ડોટ પ્રોડક્ટ કરવો હોય તો એની શું ટેબલ બની શકે, તો આના વિશે આજે આપણે વાત કરી. તો આજ માટે આટલું ઘણું છે. થેન્ક યુ. ફરી મળશું.